હજી એક એક્ઝામ્પલ સમજી આજે આપણે સોલ્વ કરશું અમાલ્ગમેશન એકાઉન્ટ્સનો, અમાલ્ગમેશન ઓફ કંપનીઝનો. સો હેલો એન્ડ વેલકમ ટુ માય ચેનલ બીકોમ ઇઝી લર્નિંગ. આ એ સમ છે જે આપણે આજે સોલ્વ કરશું. The balance sheet of Sony Limited and Bush Limited as on date 31st March 2017 is given below. Liabilities આપી છે, ઘણી બધી એસેટ્સ છે, પછી એડિશનલ ઇન્ફોર્મેશનમાં કીધું છે કે on the date of above balance sheet both the companies decided to plan for amalgamation according nature of purchase method and incorporated new Sunshine Limited. The new company's authorized share capital will be 5 lakh equity shares each of rupees 10. Conditions for amalgamation were as follows. The conditions કઈ કઈ છે? Both the companies all assets and liabilities taken over at book value. Book value એ જ આપણે assets ને liabilities ને take over કરી છે. The debenture holders of Sony Limited are to be given such total number of 12.25% debentures of that so that they will earn the same amount of interest that they earn at present 14%. સોની લિમિટેડના 14% ડિબેન્ચર્સ છે, તો એને આપણે નવી કંપનીના ડિબેન્ચર્સ આપવાના છે, પણ 12.25%ના ડિબેન્ચર્સ આપણે આપવાના છે. પણ એમાં જે ડિબેન્ચર હોલ્ડર્સ છે એને સેમ એમાઉન્ટ ઓફ ઇન્ટરેસ્ટ મળવું જોઈએ જે એને મળતું હતું 14% હાલમાં. 14% છે એટલે 14,000 ઇન્ટરેસ્ટ મળતું હોય તો 12.25% એ આપણે એને 14,000 જ ઇન્ટરેસ્ટ મળવું જોઈએ. એવી રીતે આપણે અમાઉન્ટ ઓફ ડિબેન્ચર્સ એને આપવાની છે. સો એના માટે આપણે એક વર્કિંગ કરશું. The debentures holders of Bush Limited are to be given such total number of 10.50% debentures so that they will earn the same amount of interest that they earn at present at 15%. આમાં સેમ છે, આની આપણે વર્કિંગ જ કરી લેશું. New company will issue 6 shares of rupees 10 fully subscribed for every 5 shares of Sony Limited and will give rupees 20,000 cash. સો આમાં આપણે બે રીતે પીસીમાં પે કર્યું છે. એક તો છે કે આપણે 6 શેર્સ આપ્યા છે, 5 શેરની સામે 10 રૂપીસવાળા, અને પ્લસમાં 20,000 કેશમાં આપ્યા છે. New company will issue 1 share each of rupees 10 fully subscribed for every 3 shares of Bush Limited and will give rupees 10,000 cash. હવે બુશ લિમિટેડને 3 શેરે 1 શેર મળે છે 10 રૂપિયાવાળો, અને 10,000 કેશમાં મળે છે. After amalgamation, bank overdraft is paid from cash and bank. Amalgamation થયા પછી આપણે પે કર્યું છે કે ઓવરડ્રાફ્ટને કેશમાંથી આપણી. After implementation of above scheme and required calculation, you are required accounts to close the books of Sony Limited, required account to close the books of Bush Limited. આપણે બેની બુક્સમાં એકાઉન્ટ્સ બનાવવાના છે. હવે આ એકાઉન્ટ્સ જર્નલ એન્ટ્રીઝ ઉપર જ બનશે. સો જો તમે જર્નલ એન્ટ્રીઝમાં કંઈ ડાઉટ હોય, કંઈ ન સમજાતું હોય, તો તમે અમાલ્ગમેશન ઓફ કંપનીઝ #1 વિડીયો છે મારો, એમાં જઈને એ આખો વિડીયો એકવાર જોઈ લેજો. કેમ કે જર્નલ એન્ટ્રીઝ વગર આ ચેપ્ટરનો કે આના પછીના જે 2 ચેપ્ટર્સ છે આના જેવા સેમ જ છે, જરા તરા ડિફરન્સ છે બધા ચેપ્ટર્સમાં. સો પહેલાં એ જર્નલ એન્ટ્રીઝ એકવાર ચેક કરી લેજો, જોઈ લેજો. સો હવે આને આપણે સોલ્વ કરીએ. પહેલાં તો આપણે વર્કિંગ કરી લઈએ. સો વર્કિંગ નોટ 1, calculation of purchase consideration. પરચેસ કન્સિડરેશનની આપણે કેલ્ક્યુલેશન કરી લઈએ. તો એમાં આપણે 2 કંપનીનું આપ્યું, તો બેયનું અલગ અલગ વર્કિંગ કરી લઈએ. આપણે સૌથી પહેલાં આપણે સોની લિમિટેડનું આપ્યું, તો સોની લિમિટેડનું કરી લઈએ.
સોની લિમિટેડને આપણે 5 શેરની સામે 6 શેર્સ આપ્યા છે. તો આપણે અહીંયા સોની લિમિટેડમાં 3 લાખ ઇક્વિટી શેર્સ છે, 30 લાખ એની અમાઉન્ટ છે, 10 રૂપીસ વાળા છે એટલે. સો આપણે નંબર ઓફ શેર્સ આપ્યા તો આપણે ડાયરેક્ટ કરીએ, નહીં તો આપણે પહેલાં જે એમ કે અમાઉન્ટ છે એને વેલ્યુથી ડિવાઈડ કરી ને આપણે નંબર ઓફ શેર્સને લઈ લે, પણ નંબર ઓફ શેર્સ આમાં આપ્યા છે તો આપણે ડાયરેક્ટ હવે જોઈ લઈ ઓલ્ડ શેર્સ અને ન્યૂ શેર્સ. હવે ઓલ્ડ આપણી પાસે જો 5 શેર્સ હોય તો આપણે ન્યૂ 6 શેર્સ મળે, તો ઓલ્ડ 5 હોય ત્યારે ન્યૂ 6 શેર્સ મળે. તો આપણે અત્યારે 3 લાખ શેર્સ છે, તો હવે આપણે કંપનીને કેટલા શેર્સ મળશે? 3 લાખ છે આપણે શેર્સ, તો હવે આપણે ટોટલ કેટલા શેર મળશે? તો 3 લાખ into 6 divided by 5. 3 lakh into 6 divided by 5 એટલે 3,60,000 શેર્સ આપણે મળશે. 3,60,000. તો હવે આપણું પરચેસ કન્સિડરેશન કેટલું આવશે? સો ઇક્વિટી શેર્સ, તો એમાં 3,60,000 શેર્સ ઇન્ટુ ₹10, તો આપણે 36 લાખ શેર્સ આવશે. અને પ્લસ કેશ આપણે મળી છે 20,000ની. સો કેશ 20,000 ટોટલ કરી દઈએ આપણે તો 36,20,000 આપણું પરચેસ કન્સિડરેશન આવ્યું સોની લિમિટેડનું. હવે આવી જ રીતે આપણે પુશ લિમિટેડનું કરી લઈએ. પુશ લિમિટેડમાં કીધું હતું કે જો જૂના 3 શેર્સ હોય તમારી પાસે તો નવો 1 શેર મળે. તો આપણી પાસે જૂના શેર 78,000 છે, તો આપણે નવા કેટલા શેર્સ મળશે? ઓલ્ડ શેર્સ અને ન્યૂ શેર્સ. ઓલ્ડ જો 3 હોય તો આપણે નવો 1 મળે, તો આપણી પાસે જૂના 78,000 શેર્સ છે, તો આપણે કેટલા શેર્સ મળશે? તો 78,000 into 1 divided by 3. 78,000 into 1 divided by 3 એટલે આપણે 26,000 શેર્સ મળશે નવા. સો 26,000 શેર્સ. હવે આપણે પરચેસ consideration is equals to equity share. એ આપણા છે 26,000 શેર્સ છે ઇન્ટુ 10 રૂપીસ એટલે 2,60,000 આપણે શેરની અમાઉન્ટ આવશે. એમાં પ્લસ કરી આપણે કેશ મળી છીએ, આમાં આપણે કેશ મળી છે 10,000ની, સો એ આપણે પ્લસ કરી દઈએ. કેશ 10,000, સો આપણું ટોટલ આવશે 2,70,000 રૂપીસ. આપણે બે કંપની માટે પરચેસ કન્સિડરેશન મળી ગયું છે. હવે આપણે હજી એક ડિબેન્ચર્સ આપ્યા હતા અને એમાંય આપણે વર્કિંગ કરવાની જરૂર પડે એમ હતી, તો હવે ડિબેન્ચર્સની વર્કિંગ કરી લઈએ આપણે.
વર્કિંગ નોટ 2 કેલ્ક્યુલેશન ઓફ ડિબેન્ચર્સ. એમાં એક બેયના આપ્યા છે, બેયના ડિબેન્ચર્સ છે, તો આપણે સૌથી પહેલાં સોની લિમિટેડનું કરી લઈએ. સોની લિમિટેડ એમાં આપણે સૌથી પહેલાં આવી રીતે જે આપ્યું હોય કે સેમ એમાઉન્ટ ઓફ ઇન્ટરેસ્ટ હોલ્ડર્સને મળવું જોઈએ, તો સૌથી પહેલાં આપણે જે ઓલ્ડ આપણે ડિબેન્ચર્સ આપ્યા હોય 7 લાખના જેમાં છે એનું ઇન્ટરેસ્ટ ફાઇન્ડ કરવાનું. સો interest is equals to 7 lakh into 14%. 7 lakh into 14%. 7 lakh into 14% એટલે 98,000 આપણું આવ્યું. 98,000 રૂપીસ આપણું ઇન્ટરેસ્ટ થયું. હવે ન્યૂ ડિબેન્ચર્સ આપણે 12.25% આપવાના છે. તો આપણે જે amount of new debentures એ આવશે. એમાં આપણે જે આ ઇન્ટરેસ્ટની અમાઉન્ટ આવી 98,000 અને એના ડિવાઈડમાં લેવાનું 12.25%. 12.25% જે આપણા નવા ઇન્ટરેસ્ટની નો પર્સન્ટેજ છે. આનાથી થાય શું કે આમાં એમ કે જેટલા પર્સન્ટથી તમે ડિવાઈડ કરો ને, આ 12.25% છે, તો આના 100% કેટલા થાય એ આનાથી આપણે આવી રીતે પર્સન્ટેજથી ડિવાઈડ કરી એનાથી ખબર પડે. તો 98,000 એ આપણા 12.25% છે, તો આને ડિવાઈડ કરીએ આપણે તો આપણે હોલ અમાઉન્ટ ઓફ ડિબેન્ચર્સ મળે. 100%ની અમાઉન્ટ આપણે આવી 8 લાખ રૂપીસ. 8 લાખ આ આપણી સોની લિમિટેડને ડિબેન્ચર્સ આપવાની અમાઉન્ટ મળી આપણે. હવે જો તમને આ પોઈન્ટ ન સમજાતો હોય તો પાછો જરાક એક્સપ્લેન કરી દઉં. જો આમાં આપણે 14% આપણે 7 લાખનું આપણે જે જૂના ડિબેન્ચર્સ હતા એનું ઇન્ટરેસ્ટ ફાઇન્ડ કર્યું તો 98,000 આવ્યું. હવે આ 14% એ 98,000 આપ્યું, તો આપણે 12.25% એ 98,000 જ ઇન્ટરેસ્ટ મળવું જોઈએ હોલ્ડર્સને, એમ આમાં કહે છે. તો આપણે આવી રીતે એ ગોતી શકીએ કે 12.25% આપણે 98,000 આપવાનું છે, તો 100 એ આપણા કેટલા થાય? તો કાંઈ નહીં, આમાં ખાલી અહીંયાથી પર્સન્ટેજ હટી જાય ને મલ્ટિપ્લિકેશનમાં 100 આવી જાય. અહીંયાથી પર્સન્ટેજ કાઢી નાખવાનો અને મલ્ટિપ્લિકેશનમાં આપણે 100 લઈ લેવાનું. સો આવી રીતે તમે કરી શકો, બટ આમાં ડાયરેક્ટ નીચે પર્સન્ટેજ કરી દો તો એ હાલે, એમાં કંઈ ડિફરન્સ ના પડે. હવે આ જ રીતે આપણે બુશ લિમિટેડના ડિબેન્ચર્સની અમાઉન્ટ ફાઇન્ડ કરી લઈએ. બુશ લિમિટેડ ઇન્ટરેસ્ટ એના ડિબેન્ચર્સનું છે 1,40,000 એ 15%. તો 1,40,000 ઇન્ટુ 15%. તો એની અમાઉન્ટ આવશે 1,40,000 ઇન્ટુ 15% એટલે 21,000. આમાં ન્યૂ ડિબેન્ચર્સ છે, આમાં 10.50%. સો ન્યૂ ડિબેન્ચર્સ છે 10.50 કયો કે 5 કયો એ સેમ છે પર્સન્ટેજ. સો amount of new debentures આવશે આપણી 21,000 divided by 10.50
percentage. So 21,000 divided by 10.50 percentage એટલે આપણી એમાઉન્ટ આવશે 2 લાખ. હવે બેયના એકાઉન્ટ્સ આપણે બનાવી લઈએ. So સૌથી પહેલા in the books required accounts in the books of Sony Limited, એમાં realization account, equity shareholders account, Sansui Limited account. આ ત્રણ આપણા મેઇન એકાઉન્ટ્સ છે. આ તો બધાય સમમાં આવે જ. હવે આપણે જોવાનું કે આના પછીના એકાઉન્ટ્સ બનાવવામાં કે આપણે પીસીમાં કઈ કઈ વસ્તુ મળેલી છે. તો આમાં આપણે પીસીમાં ઇક્વિટી શેર્સ મળ્યા છે સનસોઈ લિમિટેડના અને કેશ મળેલી છે. તો આપણે એ બે એકાઉન્ટે બનાવવાના. સો હવે સૌથી પહેલી આપણે જર્નલ એન્ટ્રી કરતા આપણે જર્નલ એન્ટ્રીઝ પ્રમાણે જ જોઈએ. તો સૌથી પહેલી એન્ટ્રી આપણી હતી બધી એસેટ્સને ટ્રાન્સફર કરવાની. સો આપણે જે આ બધી એસેટ્સ છે આપણી એને ટ્રાન્સફર કરી દઈએ. સો આમાં બધી એસેટ્સને આપણે બુક વેલ્યુએ જ લઈ જવાની છે. એટલે આપણે બુક વેલ્યુએ બધી એસેટ્સને લઈ લેશું. સો આપણે જોતા જઈએ એક તો સૌથી પહેલા 2 goodwill account 2 lakh, એના પછી 2 પ્લાન્ટ એ છે 7 લાખનું બુક વેલ્યુ એ લીધી છે એટલે આપણે ડાયરેક્ટ લઈ લઈએ. 2 બિલ્ડિંગ છે 9 લાખ. આ ડેપ્રિસિએશન ને સીવીની આ સમમાં તો તમારે ખાલી કન્ફ્યુઝન માટે જ આપ્યા છે, એનું કંઈ કરવાનું નથી કેમ કે એની બીજી કંઈ અમાઉન્ટ પર્સન્ટેજ કે એ કંઈ વસ્તુ આપી નથી એટલે. સો બિલ્ડિંગ પછી 2 સ્ટોક 13,65,520. 2 sundry debtors 5,17,000. હવે અહીંયા કેશ એન્ડ બેંક દીધું છે, બટ જો કેશ એન્ડ બેંક આપણે નવી કંપની લઈ જાય છે એટલે અહીંયા જ લખીએ. જો નવી કંપની ન લઈ જતી હોત તો આપણે એને અહીંયા બેલેન્સ બ્રોટ ડાઉન કરીને લખત, બટ નથી લઈ જતી. સો આપણે રિયલાઇઝેશનમાં ડેબિટ સાઈડ લખી નાખીએ. લઈ જાય છે એટલે ડેબિટ સાઈડ આપણે રિયલાઇઝેશનમાં જ લખીએ. 2 કેશ એન્ડ બેંક 6,73,480. હવે પીએન આપણી બધી એસેટ્સ ટ્રાન્સફર થઈ ગઈ છે. પીએનએલ આપણી એસેટ નથી. સો હવે આપણે સેકન્ડ એન્ટ્રી એટલે કે લાયબિલિટીઝને ટ્રાન્સફર કરી લઈએ. તો લાયબિલિટીઝમાં આપણી સોની લિમિટેડમાં એક તો 14% ડિબેન્ચર્સ છે અને સન્ડ્રી ક્રેડિટર્સ છે. સો બાય 14% ડિબેન્ચર એ આપણા છે 7 લાખના. અહીંયા બુક વેલ્યુ જ લેવાની. જે આપણે અમાઉન્ટ ગોઈતી છે એ નવી કંપનીની છે, આની નથી. સન્ડ્રી ક્રેડિટર્સ છે 1,15,700 બાય સન્ડ્રી
ક્રેડિટર્સ 1,15,700 ના. હવે અહીંયા લાયબિલિટીઝ આપણી ટ્રાન્સફર થઈ ગઈ છે અને હવે આપણે થર્ડ એન્ટ્રીમાં મૂવ કરીએ તો થર્ડ એન્ટ્રી આપણી છે તો પીસી ડ્યુની જી છે ન્યૂ કંપની એકાઉન્ટ ડેબિટ ટુ રિયલાઇઝેશન. તો આમાં ન્યૂ કંપની આપણી સનસુઈ લિમિટેડ છે. તો સનસુઈ લિમિટેડમાં ડેબિટ સાઇડ ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ અને આપણી પીસી આવ્યું હતું સનસુઈ લિમિટેડનું 36,20,000. તો આપણે અહીંયા 36,20,000 અને રિયલાઇઝેશન એકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ બાય સનસુઈ લિમિટેડ એકાઉન્ટ 36,20,000. હવે આપણી ફોર્થ એન્ટ્રી છે પીસી રિસીવ્ડની. તો સનસુઈ લિમિટેડ આપણું ક્રેડિટ થશે અને સનસુઈ લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ ડેબિટ કેશ એકાઉન્ટ ડેબિટ ટુ સનસુઈ લિમિટેડ એકાઉન્ટ. તો સનસુઈ લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટમાં આપણે ડેબિટ સાઇડ લખીએ ટુ સનસુઈ લિમિટેડ એકાઉન્ટ. આપણે ઇક્વિટી શેર્સ આવ્યા હતા 36 લાખના. સો 36 લાખ અને કેશ એકાઉન્ટમાં એ ટુ સનસુઈ લિમિટેડ એકાઉન્ટ. કેશ હતી આપણી 20,000ની અને સનસુઈ લિમિટેડમાં ક્રેડિટ સાઇડ બાય સનસુઈ લિમિટેડ્સ ઇક્વિટી શેર એકાઉન્ટ 36 લાખ અને બાય કેશ એ છે આપણું 20,000. આ એન્ટ્રી કરીએ એટલે આપણું આ એકાઉન્ટ ક્લોઝ થઈ જાય 36,20,000. 36,20,000 આ એકાઉન્ટ આ ફોર્થ એન્ટ્રી પછી ક્લોઝ થઈ જાય તો આપણે બે સાઈડ ક્લોઝ કરી નાખીએ તો આપણે પછી બીજું કંઈ એમાં લખાઈ ના જાય ભૂલથી. હવે આપણી ફોર્થ એન્ટ્રી એ થઈ ગઈ. હવે ફિફ્થ એન્ટ્રી હતી આપણી કે જે વસ્તુ શેર હોલ્ડર્સની છે એ એને આપી દો. તો આમાં ઘણી બધી વસ્તુ છે શેર હોલ્ડર્સની તો એ આપણે આપી દઈએ શેર હોલ્ડર્સને. સો ડેબિટ સાઇડ તો કાંઈ નથી પીએનએલ આવે બટ આ સોની લિમિટેડમાં નથી બુશ લિમિટેડમાં છે. સો આ સાઇડ જોઈએ તો શેર ફોર ફીચર એકાઉન્ટ છે 3,000 બાય શેર ફોર ફીચર એકાઉન્ટ 3,000. એના પછી શેર ફોર ફીચર લખ્યું. હવે રિઝર્વ ફંડ છે 2 લાખનો. રિઝર્વ ફંડ 2 લાખ. એના પછી પીએનએલ છે આમાં લાયબિલિટી સાઇડ છે 3,37,300. તો બાય P&L 3,37,300. હવે બીજું એ કંઈ છે નહીં. સો અહીંયા આપણી
ફિફ્થ એન્ટ્રી એ કમ્પ્લીટ થઈ છે. હવે સિક્સ્થ એન્ટ્રી છે આપણી રિયલાઇઝેશનના પ્રોફિટ કે લોસને આપણે આમાં ઇક્વિટી શેર હોલ્ડર્સમાં ટ્રાન્સફર કરી. બટ એની પહેલાં આપણે જો ઇક્વિટી શેર હોલ્ડર એમ કે ઇક્વિટી શેર્સ અને કેશને બંધ કરી દઈએ તો કંઈ એમાં કંઈ બેલેન્સ આવતી હોય કે એમાં કંઈ પ્રોફિટ લોસ આવતો હોય તો એને આપણે રિયલાઇઝેશનમાં ટ્રાન્સફર કરીએ. એટલે પહેલાં આપણે ઇક્વિટી શેર્સને અને કેશને બંધ કરી લેશું. તો અહીંયા આપણે બધાય શેર જ આપી દઈએ છીએ 36 લાખ 36 લાખ આ આપણે આપીએ છીએ બાય ઇક્વિટી શેર હોલ્ડર્સ ને કેશ આપણે ઇક્વિટી શેર હોલ્ડર્સને જ આપી દઈશું કેમ કે બીજું કંઈ ઇન્ફોર્મેશન નથી આપી. બાય ઇક્વિટી shareholders account 20,000. So અહીંયા આપણે ટોટલ લખી નાખીએ. હવે આ બે વસ્તુ આપણે અહીંયા ઇક્વિટી એમ કે અહીંયા ક્રેડિટ સાઈડ આવ્યું તો આમાં આપણે ડેબિટ સાઈડ લખશું ટુ સંશોય લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ 36 lakh to cash account 20,000. હવે આપણે રિયલાઇઝેશન એકાઉન્ટને ક્લોઝ કરી દઈએ. તો રિયલાઇઝેશનમાં આપણે આ સાઈડ ટોટલ વધારે લાગે તો પહેલાં એ સાઈડનો કરશું. તો 7 lakh plus 1,15,700 plus 36 lakh 20,000 એટલે આપણો ટોટલ આવ્યો 44,35,700. So 44,35,700 આ સાઈડે 44,35,700. હવે આપણે આ સાઈડનું બધું માઇનસ કરીએ તો -2 લાખ -7 લાખ -9 લાખ -13,65,520 -5,17,400 okay 5,17,000 -6,73,480 એટલે આપણો આવ્યો 79,700. તો એ આપણે ટુ ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ પ્રોફિટ આપણો છે 79,700. એ આપણે અહીંયા પાછું ટ્રાન્સફર કરી લઈએ બાય રિયલાઇઝેશન એકાઉન્ટ 79,700. હવે આ સાઈડ બેયનો ટોટલ કરી લઈએ. જો આ સાઈડ ટેલી થઈ જાય બે તો આપણો આન્સર સાચો છે. 79,700 પ્લસ 33,000 3,37,300 પ્લસ 2 લાખ પ્લસ 3,000 એટલે 6 લાખ
એક ઓકે, આપણે એક વસ્તુ હજી આમાં ટ્રાન્સફર કરવાની મેઇન વસ્તુ જ ભૂલી ગયા છીએ. આ સૌથી પહેલા જ લખવાનું, નીચે નહીં. બાય ઇક્વિટી શેર કેપિટલ આપણી 30 lakhsની. સોરી, આ મેઇન વસ્તુ જ ભૂલાઈ ગઈ હતી આપણા સમમાં. આનો ટોટલ આપણે 6,20,000 આવ્યો હતો, પ્લસ 30 લાખ આપણે કરીએ એટલે 36,20,000 આપણો ટોટલ આવી ગયો. આ સાઈડ એટલો જ આવશે. આપણે બે સાઈડ ટોટલ લખી નાખીએ. 36,20,000 36,20,000. હવે સોની લિમિટેડની બુક્સમાં આપણા એકાઉન્ટ્સ થઈ ગયા છે પૂરા. અને હવે આપણે કરશું બુશ લિમિટેડની બુક્સમાં એકાઉન્ટ્સ. તો બુશ લિમિટેડમાં રિયલાઇઝેશન, ઇક્વિટી શેર હોલ્ડર્સ, સનસુઈ લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ અને કેશ એકાઉન્ટ. ઇક્વિટી શેર અને કેશ આપણે પીસીમાં આવ્યા છે એટલે એને આ તને આપણા મેઇન એકાઉન્ટ. સો આપણે આમાં નીચેમ જ એન્ટ્રીઝ કરતા જાય તો એસેટ્સ ટ્રાન્સફર કરીએ. સૌથી પહેલાં તો 2 ગુડવિલ એકાઉન્ટ આવશે. અમારી 2 લાખની જ ગુડવિલ છે. 2 પ્લાન્ટ છે 2,20,000. 2 બિલ્ડિંગ છે 2,60,000ની. 2 સ્ટોક છે 3,04,000નો. 2 સન્ડ્રી ડેટર્સ છે 1,90,000ના. હવે કેશ એન્ડ બેંક આમાં નથી, પીએનએલ છે. પીએનએલ છે એ આપણે આ શેર હોલ્ડર્સને ટ્રાન્સફર કરશું કેમ કે એ એક ફિક્ટિશિયસ એસેટ છે. તો હવે આપણે લાયબિલિટીઝને ટ્રાન્સફર કરી લઈએ. સો આપણી લાયબિલિટીઝ છે આમાં શેર ફોરફીચર નથી. રિઝર્વ ડિબેન્ચર્સ છે 15%ના. તો બાય 15% ડિબેન્ચર્સ છે 1,40,000ના. પછી બેંક ઓવરડ્રાફ્ટ છે 12,000નો. અને સન્ડ્રી ક્રેડિટર્સ છે 5,14,000ના. લાયબિલિટીઝ બધી ટ્રાન્સફર થઈ ગઈ. હવે તમે જો આ આફ્ટર અમાલ્ગમેશન બેંક ઓવરડ્રાફ્ટ પે થાય છે, અત્યારે નથી થતો એટલે અત્યારે તો એ આવશે જ. હવે આપણી થર્ડ એન્ટ્રી પીસીડીયુની કરી લઈ તો સનસુઈ લિમિટેડ એકાઉન્ટ ડેબિટ 2 રિયલાઇઝેશન એકાઉન્ટ છે. આપણું પીસી છે આનું 2,70,000. સો અહીંયા 2,70,000
અને રિયલાઇઝેશનમાં ક્રેડિટ સાઇડ બાય સંસુઈ લિમિટેડ એકાઉન્ટ 2,70,000. હવે આપણી ફોર્થ એન્ટ્રી છે કેપીસી રિસીવની. તો સનસોઈ લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ ડેબિટ ટુ સનસોઈ લિમિટેડ એકાઉન્ટ ઇક્વિટી શેર્સ આપણે આવ્યા હતા 2,60,000 અને 10,000 કેશ હતી. તો ટુ સનસોઈ લિમિટેડ 2,60,000 અને કેશ એકાઉન્ટ ડેબિટ ટુ સનસોઈ લિમિટેડ એકાઉન્ટ 10,000. હવે સનસોઈ લિમિટેડમાં ક્રેડિટ સાઇડ બાય સનસોઈ લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ 2,60,000 બાય કેશ એકાઉન્ટ 10,000. અને આ એકાઉન્ટ આપણું થઈ જશે ક્લોઝ 2,70,000 2,70,000. હવે આપણી ફિફ્થ એન્ટ્રી છે ઇક્વિટી શેર હોલ્ડર્સનું બધું એને આપી દઈ. સો આમાં આપણે એસેટ સાઇડ પીએનએલ આપી છે. તો એ પીએનએલ આપણે આ ઇક્વિટી શેર હોલ્ડર્સને ડેબિટ સાઇડ ટ્રાન્સફર કરશું. સો 2 P&L એ છે આપણી 2,72,000. અને હવે આમાં આપણે શેર ફોરફીચર નથી, રિઝર્વ ફંડ નથી, પીએનએલ નથી. તો આપણો આ સાઈડે કંઈ ટ્રાન્સફર કરવા જેવી વસ્તુ નથી આપી. સો આપણે આ એન્ટ્રી એ થઈ ગઈ છે. અને હવે આપણે આપણી નેક્સ્ટ એન્ટ્રી કરશું જે છે આ શેર્સને આપણે શેર હોલ્ડરને આપી દેશું. તો સૌથી પહેલા શેર એને આપી દઈ. તો અહીંયા બાય ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ 2,60,000. આ એકાઉન્ટ ક્લોઝ થઈ ગયું. અને અહીં આપણે એને જ આપી દઈશું બાય ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ 10,000. અહીંયા ટોટલ આપણે એકાઉન્ટ આપણું થઈ ગયું છે અહીંયા ક્લોઝ. તો અહીંયા આપણે ડેબિટ સાઇડ ટુ ઇક્વિટી સનસોઈ લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ 2,60,000 ને 2 કેશ એકાઉન્ટ 10,000. ને અહીંયા આવશે બાય ઇક્વિટી શેર કેપિટલ
જે આપણે આઈપી છે 78 લાખ. 7,80,000 કેપિટલ છે આપણી. તો હવે આપણે અહીંયા જોઈ લઈએ કે પ્રોફિટ છે કે લોસ. તો 2 લાખ 3 લાખ. આ સાઈડનો ટોટલ વધારે લાગે તો એ સાઈડનો ટોટલ પહેલાં કરીએ. 2 lakh plus 2,20,000 plus 2,60,000 plus 3,04,000 plus 1,90,000 એટલે 11,74,000 આપણો અહીંયાનો ટોટલ આવશે. 11,74,000 11,74,000 અને આ બધું માઇનસ કરી દઈએ તો -1,40,000 -12,000 -5,14,000 -2,70,000 તો આપણો આવ્યો 2,38,000. આ સાઈડ છે એટલે લોસ છે તો એને આપણે બાય ઇક્વિટી shareholders account loss કરીને ટ્રાન્સફર કરી દઈએ ઇક્વિટી શેરહોલ્ડર્સને 2,38,000. અહીંયા ક્રેડિટ છે તો અહીંયા ડેબિટ સાઈડ આવે 2 realization account 2,38,000. टोटल कर लें तो 2,38,000 प्लस 10,000 प्लस 2,60,000 प्लस 2,72,000 એટલે 7,80,000 આપણો આવી ગયો. સો 7,80,000 આ સાઈડ તો એક જ છે એટલે 7,80,000 આપણો આ સમનો એ આન્સર આવી ગયો. આ સમ એમ કે આ આપણો થઈ જાય છે અહીંયા કમ્પ્લીટ બુશ લિમિટેડમાં. અને આપણે જે બે વસ્તુ કીધા હતા, બે રિક્વાયર્ડ એકાઉન્ટ્સ કીધા છે બેયની બુકમાં, એ આપણે કરી લીધા છે. તો અહીંયા આ સમ કમ્પ્લીટ થાય છે. સો હવે નેક્સ્ટ વિડીયોમાં બીજો એક સમ કરશું. તમને કાંઈ પણ ડાઉટ્સ હોય તો કમેન્ટ કરજો. અને થેન્ક્સ ફોર વોચિંગ.